अनलॉक 5 નો આજથી ઔપચારિક પ્રારંભ આ વખતે સિનેમા સ્વિમિંગ પૂલ મનોરંજન સ્થળો કોચિંગ ક્લાસ સહિતને 6 15મી ઓક્ટોબર પછી ખુલવાની મળી મંજૂરી અનલોક 5 અંતર્ગત આજ બેઠક બાદ રાજ્ય સરકાર જાહેર કરશે ગાઈડલાઈન કેન્દ્રની ગાઈડલાઈન અનુરૂપ દિશા નિર્દેશ થઈ શકે છે જાહેર નવરાત્રી અંગે પણ નિર્ણયની સંભાવના આજથી પ્રવાસન સ્થળો અનલોક સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા જંગલ સફારી ગીરનો દેવળિયા પાર્ક અને કાંકરિયા ઝૂ સહિતના સ્થળે આજથી જનતા લઈ શકશે મુલાકાત आज थी एक साथ अनेक नवा नियमों लागू मैप जोवा ड्राइविंग समय मोबाइल मान्य मिठाई में एक्सपायरी डेट फरजियात तो वाहन डॉक्यूमेंट हवे डिजिटल मान्य सौराष्ट्र में मेघराजा की फरी दे धनाधन बैटिंग विसावदर में धोधमार 4 इंच तो राजूला में 4.5 और कोटड़ा सांगाणी में 3 इंच वरसाद कोरोना से मृत्यु आंक में नहीं नोंधाती राहत छेल्ला 24 कलाक में 1100 से वधु मौत देश में 86,000 से वधु नवा केस कुल केस 63 लाख ने पार અને એનસીબીના રડારમાં અભિનેત્રીઓ બાદ હવે બોલીવુડના 3 મોટા સ્ટાર ગમે ત્યારે એનસીબી મોકલાવી શકે છે સમન સમન્સ મોકલવાની સાથે થઈ શકે છે નામનો ખુલાસો नमस्कार आप जो रहा मंतव्य न्यूज टी टाइम न्यूज साथ हूं छु जागृति बुलेटिन में सौ प्रथम बात करिए आज थी अमलवारी बननार अनलॉक 5 नी तो आज थी समग्र देश में अनलॉक 5 अमली बनी रहो छे आंतरराज्य अवर जवर में हवे थी संपूर्ण छूट छाट मळशे वाहन चालकों ने मुसाफरों ने वस्तु के व्यक्ति की अवर जवर ने पण संपूर्ण छूट छाट अनलॉक 5 में आपवामां आवे छे अनलॉक 5 में 15 दिवस बाद नवी छूट मळी शके छे देश की प्रजा ने 15मी ऑक्टोबर थी नवी छूट छाट लागू करवामां आवशे जो कि सत्तावार रीते हजू गाइडलाइन और मार्गदर्शिका आपवानी बाकी छे सिनेमा स्विमिंग पूल 15मी थी खुलशे 15मी ऑक्टोबर बाद मनोरंजन ना जे स्थळ छे ए खुलशे अम्यूजमेंट पार्क पण 15मी ऑक्टोबर थी खुलशे वस्तु के व्यक्ति नी अवर जवर ने हवे अनलॉक 5 अंतर्गत संपूर्ण छूट आपवामां आवे छे अनलॉक 5 मां 15 दिवस बाद देश नी प्रजा ने नवी छूट मळी शके छे राहत ना समाचार कही शकाय कारण के अनलॉक 5 में घणी एवी राहत मळी रही छे सिनेमा मल्टीप्लेक्स थिएटर्स ने 50% सीटिंग कैपेसिटी साथे शुरू करवानी वात करवामां आवी रही छे बिजनेस एक्जिबिशन ने मंजूरी अपाशे जे वाणिज्य मंत्रालय नी शर्तो ने आधीन रहेशे आ साथे जे फक्त स्पोर्ट्स पर्सन एटले के रमतवीरो ने तालीम आपवा माटे ज स्विमिंग पूल खोलवामां आवशे एटले के जाहेर जनता स्विमिंग पूल नो हजू पण लाभ नहीं लई शके मनोरंजन पार्क तेमज तेना जेवा स्थळों ने खोलवा माटेनी मंजूरी आपवामां आवशे मोटा भागे 15मी ऑक्टोबर बाद नवा नियमो लागू करी देवाशे तो शाळा कॉलेज अने जे कोचिंग क्लासीस छे ते राज्य सरकार ने निर्णय सौंपवामां आव्यो छे कि राज्य सरकार आ अंगे स्वतंत्र निर्णय लई शके छे परंतु वालीओनी मंजूरी फरजियात तेओए लेवी पड़शे વાલીઓની લેખિત મંજૂરી બાદ જ વિદ્યાર્થી સ્કૂલ કે કોચિંગ ક્લાસમાં જઈ શકશે આ માટે કેન્દ્ર સરકારે પણ રાજ્ય સરકારને દિશા નિર્દેશ આપ્યા છે કેન્દ્ર સરકાર દ્વારા અનલોક 5 ની જાહેરાત છે તે જાહેરાત કરી દેવામાં આવી છે સૌથી મોટી જાહેરાત કહી શકાય કે જે સિનેમાઘરો છે ને તેને 15 ઓક્ટોબર બાદ ખોલવામાં આવશે જો વાત કરવામાં આવે તો અમદાવાદના જે વાઇડ એંગલના જે માલિક છે તેમની સાથે જ વાત કરીશું રાકેશભાઈ જે પ્રમાણે અનલોક 5 ની જાહેરાત કરી દેવામાં આવી છે સિનેમાઘરોને 50% સાથે જે છૂટ આપવામાં આવી છે શું કહેશો સૌથી પહેલાં તો ભારત દેશના વડાપ્રધાનને ખૂબ ખૂબ અભિનંદન આપીશ તેમની પૂરી ટીમને બી અભિનંદન આપીશ એ સિવાય મીડિયા મિત્રોને બી ખૂબ ખૂબ અભિનંદન આપીશ કારણ કે 15/3/2020 એટલે આજે લગભગ  6.5 મહિના થયા એટલે આજે અનલોક 5ની જાહેરાત કરવામાં આવી એ જાહેરાતની અંદર 15/10 એટલે લગભગ હજુ 15 દિવસ પછી એટલે 7 મહિના પૂરા થશે પૂરા મલ્ટીપ્લેક્સ બંધ થઈ એટલે એ ટાઈમે જે ગાઈડલાઈન આપી આજે કે 50% પ્રમાણે એટલે જે જે ગાઈડલાઈન હશે હજુ ગાઈડલાઈન અધૂરી છે જે બી ગાઈડલાઈન હશે એ ગાઈડલાઈન પ્રમાણે ચાલીશું તો મને લાગે છે ત્યાં સુધી કોઈ તકલીફ નહીં પડે સિનેમામાં જે લોકો આવશે તેમાં તેમના માટે સિનેમા ઘર માલિકો દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે સિનેમા ગૃહની અંદર મલ્ટીપ્લેક્સ માલિકોએ જરૂરી જે જે વસ્તુ છે સૌથી પહેલાં તો સોશિયલ ડિસ્ટન્સિંગ બીજું માસ્ક પહેરીને આવે ત્રીજું સેનેટાઇઝ કરીને આવે
चौथू जे अंदर थिएटर ने अंदर जे सीट वाइज अलग अलग बेसाड़ा ए प्रमाण ने पांचवू मेक्सिमम ऑनलाइन बुकिंग थाय टिकट विन भीड़ भाड़ ना थाय सीवाय भी जरूरी पगला से संपूर्ण लेवामां आवशे गाइडलाइन जी आवशे अधूरी जे ए गाइडलाइन आवशे ए प्रमाणे पगला भलीशु तो मने लागे छे त्यां सुधी मल्टीप्लेक्स मालिको केन्द्र सरकार गुजरात सरकार तेमज प्रेक्षकों ने कोई तकलीफ नहीं पड़े अने कोरोनाथी आपणे महामारीथी 100% बची छे। बिल्कुल जी जो बात करवामां आवे तो जे प्रमाणे अनलॉक 5 ની જે જાહેરાત થઈ ગઈ છે સિનેમા ઘરોને ખૂબ જ મોટી છૂટ આપવામાં આવી છે કે જે પ્રમાણે 15 ઓક્ટોબર બાદ જે સિનેમા ગૃહ છે તે 50% સીટો સાથે શરૂ થઈ રહેવાની છે તેને લઈને અત્યારે હાલ સિનેમા માલિકોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીની લહેર છવાઈ ગઈ છે। કેમેરામેન નીતિન બગડા સાથે રવિ ભાવસાર, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ। तो समग्र देश में आज थी अनलॉक 5 की अमलवारी शुरू થવા જઈ રહી છે। રાહતના સમાચાર છે કે જ્યાં ઘણી બધી વસ્તુમાં છૂટછાટ આપવામાં આવી છે। 15મી ઓક્ટોબર બાદ મનોરંજનના જે સ્થળ છે, એમ્યુઝમેન્ટ પાર્ક છે, તે ખુલી શકશે, પરંતુ 50% પ્રેક્ષકોની હાજરીને ધ્યાનમાં રાખતા આ સિનેમા ખોલવામાં આવશે, જેથી કરીને સોશિયલ ડિસ્ટન્સનું પણ પાલન કરી શકાય। तो आज थी समग्र देश में अनलॉक 5 अमलवारी बनवा जई रह्यो छे। त्यां बीजी बाजू राज्य सरकार आज अनलॉक 5 ने लईने गाइडलाइन जाहेर करशे, सत्तावार जाहेरात थशे। अनलॉक 5 ने लईने राज्यनी गाइडलाइन आजे आवशे अने राज्यनी प्रजाने पण आजे राज्यमां कया प्रकारनी छूटछाट मळी शके छे, गाइडलाइन केवी हशे तेने लईने जे असमंजसनी स्थिति हशे तेमांथी तेओने पण राहत मळशे। केन्द्रना परिपत्र मुजब आ गाइडलाइन हशे। कॉलेज अने नवरात्रि उपर जाहेरात थई शके छे, कारण के नवरात्रि हवे 17मी ऑक्टोबरे शुरू थवा जई रही छे, त्यारे नवरात्रि उजवी के नहीं ते स्थिति हजू पण असमंजसमां छे। त्यारे कॉलेजो खोलवी के नहीं तेने लईने पण अनलॉक 5 ने आज जे राज्यनी गाइडलाइन जाहेर थवानी छे तेमां घणा मुद्दे आ समग्र असमंजसनी स्थिति परथी पूर्ण विराम मुकाई जशे। केन्द्रना परिपत्र मुजब ज राज्यनी नवी गाइडलाइन हशे। कॉलेज अने नवरात्रि उपर आ राज्यनी गाइडलाइनमां जाहेरात थई शके छे। आ साथे ज राज्यमां अनलॉक 5 केवू हशे तेनी स्पष्टता पण राज्यनी गाइडलाइनने आधारे थई जशे। आ पहेला रेस्टोरंट खोली देवाया हता अने हवे 50% प्रेक्षकोनी हाजरी साथे थिएटर्स खोलवामां आवशे। स्विमिंग पूल ની વાત કરીએ તો જે રમતવીર છે તેઓની તાલીમ માટે જે સ્વિમિંગ પૂલ ખુલ્લા મુકાશે, એમ્યુઝમેન્ટ પાર્ક પણ શરૂ થશે 15મી ઓક્ટોબર બાદથી। આમ તો ભારત સરકાર જે ગાઈડલાઈન આપે છે એના આપણી રાજ્ય સરકાર સ્વીકારે છે, છતાં પણ આવતીકાલે રાજ્યની અમારી કોર ગ્રુપની જે મીટિંગ છે, જે મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં અમે દરરોજ કરીએ છીએ, એ કોર ગ્રુપની મીટિંગમાં ભારત સરકારે જે નવા નિયમો જાહેર કર્યા છે અનલોક 5ના, જે છૂટછાટો, રાહતો, સુવિધાઓ જાહેર કરી છે, એ પૈકી ગુજરાતમાં કેટલી અને ક્યારથી કેવી રીતે લાગુ કરવી એ અંગે આવતીકાલે અમે ચર્ચા વિચારણા કરી અને નિર્ણય કરીશું। તો કેન્દ્રએ તો ગાઈડલાઈન જાહેર કરી નાખી છે, પરંતુ રાજ્ય સરકાર તરફથી આજે કોર કમિટીની બેઠક યોજાશે અને આ બેઠકમાં ચર્ચા વિચારણા કર્યા બાદ રાજ્યમાં ગાઈડલાઈન કેવા પ્રકારની હોવી જોઈએ તેની લઈને ચર્ચા થશે અને ત્યારબાદ અનલોક 5ની જે નવી ગાઈડલાઈન છે રાજ્યની તે જાહેર કરવામાં આવશે। નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે પણ કહ્યું છે કે સમગ્ર વ્યવસ્થાને જોતા આ કોર કમિટીની જે બેઠક મળવા જઈ રહી છે તેમાં રાજ્યમાં અનલોક 5માં કેવા પ્રકારની ગાઈડલાઈન હોવી જોઈએ, કેવા પ્રકારના દિશા નિર્દેશો હોવા જોઈએ તે સમગ્ર વસ્તુ ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે બેઠકમાં, અને ત્યારબાદ રાજ્યની ગાઈડલાઈન સત્તાવાર રીતે જાહેર કરાશે। પરંતુ મહત્વનો મુદ્દો છે, શાળા શરૂ નહીં થઈ શકે અને વાલીઓની મંજૂરી વગર વિદ્યાર્થીઓ શાળામાં આવવા નહીં માંગતા હોય તો શાળા તેઓ ઉપર દબાણ પણ નહીં કરી શકે। આ સાથે જ ઓનલાઈન લર્નિંગ પ્રોસેસને પણ હજુ પ્રોત્સાહન આપવા માટે ઓનલાઈન લર્નિંગ પ્રોસેસ ચાલુ રાખવાનું પણ કેન્દ્ર સરકાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ જણાવ્યું છે। આજે 1 ઓક્ટોબર અને 1 ઓક્ટોબરની આજને આ દિવસથી કાંકરિયા પ્રાણી સંગ્રહાલય ખોલવા જઈ રહ્યું છે, એટલે કે હવે કાંકરિયાની મુલાકાત લેનારા મુલાકાતીઓ માટે ખૂબ જ સારા સમાચાર। કાંકરિયા લેકફ્રન્ટ અને ઝૂ 6 મહિના બાદ આજથી ખુલવા જઈ રહ્યું છે। કાંકરિયા અને ઝૂ ને સેનિટાઈઝ કરવામાં આવ્યું,
તમામ જે ટચ પોઈન્ટ છે તે તમામે તમામ ટચ પોઈન્ટને પણ સેનિટાઈઝ કરવામાં આવ્યા હતા। કાંકરિયાના હાલ 7 ગેટમાંથી 2 જેટલા દરવાજા જ ખોલવામાં આવ્યા છે। કોવિડ ગાઈડલાઈન મુજબ મુલાકાતીઓની સંખ્યાનો પણ ધ્યાન રાખવામાં આવશે। કોવિડ ગાઈડલાઈનની જે છે તેનું પણ ચુસ્તપણે પાલન કરાવડાવવામાં આવશે। સેનિટાઈઝિંગ હોય, થર્મલ સ્ક્રીનિંગ હોય, ટેમ્પરેચર માપવાની બાબત હોય કે પછી સોશિયલ ડિસ્ટન્સ અને આ સાથે જ કમ્પલસરી માસ્ક, આ તમામે તમામ જે કોવિડ-19ની માર્ગદર્શિકા છે અને ગાઈડલાઈન છે તેનું ચુસ્તપણે પાલન કરવામાં આવશે અને નિયમોને આધીન થઈને જ મુલાકાતીઓને પ્રવેશ કરવામાં આવશે। આજનો દિવસ કાંકરિયાની મુલાકાત લેનાર પ્રવાસીઓ માટે ખૂબ જ મહત્વનો, કારણ કે આજથી 6 મહિના બાદ કાંકરિયા પ્રાણી સંગ્રહાલય ખુલવા જઈ રહ્યો છે ત્યારે મુલાકાતીઓની ખૂબ જ પાંખી હાજરી જોવા મળશે, કારણ કે અમુક સંખ્યા નક્કી કર્યા બાદ મુલાકાતીઓને પ્રવેશ આપવામાં આવશે। વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા આયુષી। આયુષી, આજે 1 ઓક્ટોબર અને કાંકરિયા પ્રાણી સંગ્રહાલય આજથી ખુલી રહ્યું છે, મુલાકાતીઓમાં પણ મહત્વના સમાચાર અને ખુશીના સમાચાર, શું છે વધુ વિગત? જાગૃતિ, જે રીતે કોરોના વાયરસની શરૂઆતથી અને સાથે જ અનલોક જે લોકડાઉન લગાવવામાં આવ્યું ને, હવે અનલોકની શરૂઆત થઈ, આજથી અનલોક 5ની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં કાંકરિયા લેક છે તે ખોલવામાં આવી છે। ત્યારે જોઈ શકાય છે કે જે મોર્નિંગ વોકર્સ છે તેનો ઘસારો છે કાંકરિયાની અંદર જોવા મળી રહ્યો છે। જે રીતે મોર્નિંગ વોકર્સ છે તે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે જે આ શરૂઆત થાય, કાંકરિયામાં તેમને પરવાનગી મળે, જ્યારે કાંકરિયા છે ખુલે ત્યારે અત્યારે સોશિયલ ડિસ્ટન્સિંગ રાખી અને અત્યારે જે કાંકરિયા લેકની અંદર લોકો મોર્નિંગ વોકર્સ છે તે આવી રહ્યા છે। હજી પ્રવેશ આપવામાં આવે છે ત્યારે તેમને ટેમ્પરેચર ટેસ્ટ કરવામાં આવે છે, માસ્ક પહેરવું ફરજિયાત છે દરેકે દરેક મુલાકાતીઓ જે અંદર આવી રહ્યા છે। મોર્નિંગ વોકર્સ તેમને સેનિટાઈઝર પણ આપવામાં આવે છે અને સોશિયલ ડિસ્ટન્સ જાળવીને અને જે જેટલા પણ મોર્નિંગ વોકર્સ છે તે અહીંયા મોર્નિંગ વોક કરતા જોવા મળી રહ્યા છે। જે રીતે જે પ્રાણી સંગ્રહાલય પણ કાંકરિયાની અંદર આવેલું છે તે પણ આજથી ખુલ્લું મૂકવામાં આવશે, ત્યારે ત્યાં પણ વિશેષ રીતે જે સેનિટાઈઝિંગની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી અને જે કહી શકાય કે પ્રવાસીઓ માટે સોશિયલ ડિસ્ટન્સિંગ જે તેઓ જાળવી રાખે તે માટે જે તકેદારી લેવાની હતી તે પણ તેઓએ રાખી છે અને કોર્પોરેશન દ્વારા વિવિધ સુવિધાઓ ઉભી કરવામાં આવી છે। આપણી સાથે મોર્નિંગ વોકર્સ છે, તેમની સાથે વાત કરીશું। 6 મહિના બાદ આજે આ કાંકરિયા લેક છે તે ખુલ્યું છે માટે કેટલા ઉત્સુક આપ અહીં આવી પહોંચ્યા છે? અમે તો ઘણા ટાઈમથી આની રાહ જોતા હતા અને અમે સરકારની જે ગવર્નમેન્ટની જે પણ શરતો જે ધ્યાનમાં રાખીને જ અમે અહીંયા આવ્યા છીએ। સોશિયલ ડિસ્ટન્સ, માસ્ક પહેરવું, સેનિટાઈઝર કરવું અને આ એક હેલ્થ માટે જ મોર્નિંગ વોક એક હેલ્થ માટે જ છે અને બધાની હ્યુમિનિટી પણ આનાથી વધશે જ, તેથી કરીને અમે તો ક્યારના રાહ જોતા હતા કે ક્યારે કોર્પોરેશન અને ગવર્મેન્ટ કાંકરિયા મોર્નિંગ વોકર્સ માટે વોકિંગ માટે ચાલુ કરે અને આ ચાલુ થયાથી અમે ઘણા આનંદિત છીએ અને ઘણા ખુશ છીએ। આપણી સાથે અન્ય પણ મોર્નિંગ વોકર્સ છે, આપ અહીંયા આવ્યા, કોરોના તો છે, કેવી સુવિધાઓ અહીંયા ઉભી કરવામાં આવી છે? અહીંયા સેનેટાઈઝર કરવામાં આવે છે, ટેમ્પરેચર માપવામાં આવે છે અને આનાથી અમે મોર્નિંગ વોક કરવાથી અમારી ઇમ્યુનિટી વધે અને કોરોનામાં આ જે પગલું લીધું છે કાંકરિયા ખોલવાનું એ ઘણું સરસ છે અને ચાલવાથી અમને ઘણો ફાયદો થાય છે। આજ પહેલા અમે કાંકરિયાની બહાર ચાલતા હતા, આજથી અમે કાંકરિયાની અંદર ચાલીએ છીએ, આવું નવું જ રહે અને સોશિયલ ડિસ્ટન્સિંગ વચ્ચે બધા ચાલતા રહે, લોકોની ઇમ્યુનિટી વધે એ અમારો આશય છે। અન્ય પણ મોર્નિંગ વોકર્સ તેમની સાથે વાત કરીશું। 6 મહિના બાદ આજે જે કાંકરિયામાં મોર્નિંગ વોકર્સનો ઘસારો જોવા મળી રહ્યો છે, કેવું લાગી રહ્યું છે? સોશિયલ ડિસ્ટન્સિંગ જળવાઈ રહ્યું છે? થોડો આનંદ છે કે ઘણા સમય પછી કાંકરિયા ખુલ્યું અને ચાલવાની તક મળી અને જે ગેટથી ત્યાં સેનેટાઈઝિંગ કરે છે અને પ્લસ ટેમ્પરેચરમાં આપે છે, એટલે કોર્પોરેશન તરફથી જે સેવા આપે છે એ પણ સારું છે અને બસ એક ફરીથી એક આપણું રૂટીન લાઈફ ચાલવાનું, જે આપણે દરરોજ સવારે ચાલતા તે ફરી ચાલુ થઈ એનો આનંદ છે, બસ એ જ છે। સરસ, સારું કામ છે કોર્પોરેશનનું। આપણી સાથે અન્ય પણ મોર્નિંગ વોકર્સ છે, શું કહેશો જે રીતે આજથી 6 મહિના બાદ હવે આ કાંકરિયા ખુલ્લું મુકાયું છે ત્યારે? અમે ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે કાંકરિયા ખુલે અને અમારે જે રોજ જે ચાલતા તે પ્રમાણે અમને આનંદ લઈ શકીએ અમે, એટલે ખૂબ સારું લાગી રહ્યું છે અમને।
બિલકુલ, તો જે રીતે આજથી કાંકરિયા છે તે ખુલ્લું મુકાયું છે મોર્નિંગ વોકર્સ માટે, સાથે જ કાંકરિયાના ફક્ત બે જ ગેટ છે તે હાલ ખુલ્લા મુકવામાં આવ્યા છે, જેથી કરીને જે મોર્નિંગના સમય બાદ લોકોનો ઘસારો ન થાય. પ્રાણી સંગ્રહાલયની વાત કરીએ તો ત્યાં પણ જે અમુક લિમિટ્સમાં જ લોકો છે તે પ્રાણી સંગ્રહાલયની અંદર મુલાકાત માટે જઈ શકશે. પ્રથમ દિવસે ત્યારે પાંખી હાજરી પ્રાણી સંગ્રહાલયમાં જોવા મળી શકે છે, પરંતુ ખાસ કરીને કાંકરિયામાં વીકેન્ડ જયારે હોય છે ત્યારે સૌથી વધુ લોકોનો ઘસારો હોય છે, ત્યારે કોર્પોરેશન દ્વારા તમામ તકેદારી અને કોવિડ ગાઈડલાઈનની સાથે અનલોક 5માં કાંકરિયાની શરૂઆત કરવામાં આવી છે. જાગૃતિ આયુષ્ય, આભાર સમગ્ર માહિતી બદલ. તો આજથી કાંકરિયા પ્રાણી સંગ્રહાલય ખુલવા જઈ રહ્યું છે. હાલ તો મોર્નિંગ વોકર્સનો ધસારો જોવા મળી રહ્યો છે. લેક ફ્રન્ટ ખુલ્લું મૂકી દેવાયું છે, તેથી મોર્નિંગ વોકર્સમાં પણ ઉત્સુકતા જોવા મળી રહી છે. પરંતુ મહત્વનું છે કે વીકેન્ડ્સ નજીક આવી રહ્યા છે, તેવા સંજોગોમાં લોકોની મોટી સંખ્યા પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લઈ શકે છે. ત્યારે કોવિડ-19 ગાઈડલાઈનના તમામે તમામ નિયમોનું ચુસ્ત પાલન વચ્ચે હવે કાંકરિયા પ્રાણી સંગ્રહાલય ખુલી રહ્યું છે. અમદાવાદની વાત થઈ ગઈ, હવે વાત જો જૂનાગઢની કરીએ તો જૂનાગઢમાં પણ આજથી સક્કરબાગ ઝૂ ખુલવા જઈ રહ્યું છે. જી હા, જૂનાગઢથી મહત્વના સમાચાર કે જ્યાં સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય આજથી કોરોનાની ગાઈડલાઈન મુજબ ખુલવા જઈ રહ્યું છે. 1 ઓક્ટોબરથી તમામ પ્રકારના નિયમોનું પાલન કરવામાં આવશે. જોકે 10 વર્ષથી નાના બાળકો અને સિનિયર સિટીઝન્સને પ્રાણી સંગ્રહાલયમાં પ્રવેશ આપવામાં નહીં આવે. આ સાથે જ ખાણીપીણીની વસ્તુઓ પણ પ્રાણી સંગ્રહાલયમાં પ્રવેશ કરવામાં નહીં આવે. એટલે કે ખાણીપીણીની વસ્તુ લઈને પ્રવાસીઓ હવે સક્કરબાગના પ્રાણી સંગ્રહાલયમાં નહીં જઈ શકે. આ સાથે જ કોવિડ-19ની જે પણ ગાઈડલાઈન છે, થર્મલ સ્ક્રીનિંગથી ટેમ્પરેચર ચેક કરાવડાવું, સોશિયલ ડિસ્ટન્સ, સેનિટાઈઝિંગ, માસ્ક, આ તમામે તમામ નિયમોનું ચુસ્તપણે પાલન કરવામાં આવશે. અને ત્યારબાદ જ પ્રવાસીઓને સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયનો નજારો માણવા મળી શકે છે. આજથી આ સક્કરબાગ ઝૂ છે એ ખુલવા જઈ રહ્યું છે. એટલે કે જૂનાગઢના જે સ્થાનિકો છે તેઓની માટે પણ આ મહત્વના સમાચાર કે 6 મહિના બાદ હવે જ્યારે પ્રાણી સંગ્રહાલય ખુલવા જઈ રહ્યું છે આજથી, તેવા સંજોગોમાં હવે તેઓ પણ આ નજારો માણી શકશે અને કુદરતની સાથે તેઓ પણ સીધો તાલમેલ કરી શકે છે. પરંતુ કોવિડ-19ની જે ગાઈડલાઈન છે, જે નિયમોનું છે, તેનું ચુસ્તપણે પાલન અવશ્યપણે કરવું પડશે. પહેલી ઓક્ટોબર અને આજનો આ મહત્વનો દિવસ કે જ્યાં એક તરફ અમદાવાદનું કાંકરિયા પ્રાણી સંગ્રહાલય, બીજી બાજુ સાસણનું દેવળિયા પાર્ક અને ધારીનું આંબરડી સફારી પાર્ક છે, આ ત્રણેય ત્રણ જે પાર્ક છે એ આજથી ખુલવા જઈ રહ્યા છે. એટલે અહીંના સ્થાનિકોને ખૂબ જ મહત્વના સમાચાર મળી રહ્યા છે કે તેઓ ફરી એક વખત પ્રાણીઓની મુલાકાત લઈ શકે છે. પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લઈને તેઓ પ્રાણીઓથી રૂબરૂ થઈ શકે છે. પરંતુ કોવિડ-19ની જે ગાઈડલાઈન છે તેનું પણ મુલાકાતીઓએ ચુસ્તપણે પાલન કરવું ફરજિયાત બની જશે. આજથી અનલોક 5ની અમલવારી શરૂ થવા જઈ રહી છે અને આજના પ્રથમ દિવસે 1 ઓક્ટોબરથી તમામ જે પ્રાણી સંગ્રહાલય છે તે ખુલવા જઈ રહ્યા છે. અમદાવાદ હોય, સાસણ હોય કે પછી ધારી, આ તમામે તમામ જગ્યા ઉપર આજથી પ્રાણી સંગ્રહાલય ખુલવા જઈ રહ્યા છે. પરંતુ જે પણ મુલાકાતીઓ છે તેઓએ ચુસ્તપણે કોવિડ-19ની ગાઈડલાઈનનું પાલન કરવું જ પડશે. અનલોક 5 અંતર્ગત આજથી તમામ મોટા પ્રકારના જે પણ પ્રાણી સંગ્રહાલય છે તે ખુલવા જઈ રહ્યા છે. પરંતુ જો કોરોનાની વાત કરીએ તો ગુજરાતમાં હજુ પણ સંક્રમણ વધી રહ્યું છે. ગુજરાતની સ્થિતિ જોઈએ તો છેલ્લા 24 કલાક દરમિયાન 1390 નવા કેસ સાથે 13,07,394 કુલ કેસનો આંકડો થઈ રહ્યો છે, કે જે દર્શાવી રહ્યું છે કે ગુજરાતમાં કોરોનાનું સંક્રમણ હજુ પણ વધી રહ્યું છે. સરકાર દ્વારા તમામે તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે, તમામે તમામ ગાઈડલાઈનનું ચુસ્તપણે પાલન કરાવડાવવામાં આવી રહ્યું છે રાજ્યની પ્રજા પાસેથી. પરંતુ હજુ પણ કોરોના ઉપર અંકુશ લાવી શકાયો નથી. કોરોનાની સ્થિતિમાં વધારો જોવા મળી રહ્યો છે, પોઝિટિવ દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. ગુજરાતની સ્થિતિ આપણે જોઈ, હવે જો દેશની સ્થિતિની વાત કરીએ તો દેશમાં કોરોનાના પોઝિટિવ દર્દીઓને લઈને હવે સામે ઝાંકાવનારની વાત આવી રહી છે. દેશમાં કોરોનાથી મોતનો ચિંતાજનક આંક પણ સામે આવી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં વધુ 1180 જેટલા દર્દીઓ મોતને ભેટ્યા છે. હવે કુલ મૃત્યુ આંક 1 લાખની લગોલગ પહોંચી રહ્યો છે,
जी हाँ, छेल्ला 24 कलाकनी आ वात छे के ज्यां 86,700 नवा केस नोंधाया छे। आ साथे ज देश में कुल केसनी आंक पहोंची गयो छे 63 लाख ने पार, एटले के 63 लाख हाल केस नोंधाया छे अने कुल केसनो आंक पहोंची गयो छे 63 लाख ने पार। तो 85,200 जेटला दर्दीओ छेल्ला 24 कलाक दरमियान रिकवर पण थया छे। छेल्ला 24 कलाक दरमियान 1,189 जेटला पॉजिटिव दर्दीओना मृत्यु थया होना समाचार पण सामे आवी रह्या छे। आ साथे जे छेल्ला 24 कलाकमां 86,700 कोरोना दर्दीओना नवा केस नोंधाया छे अने देशमां कुल केस पहोंची चुक्या छे 63 लाख ने पार। બુલેટિનમાં આગળ વધીએ તો ખાનગી શાળામાં ભણતા બાળકોના વાલીઓને ફીમાં 25% રાહતની જાહેરાત સરકારે કરી, પરંતુ વાલી મંડળ ઈચ્છે છે કે 50% ફી માફીની રાહત, જ્યારે ખાનગી શાળા સંચાલકો હજુ નીત નવા ગતકડા કરવામાં વ્યસ્ત છે। મતલબ કે હજુ પણ આ મુદ્દો વણ ઉકેલાયો છે। હતી મોટી આશા પણ મળી નિરાશા, 25%માં પતાવટ, શું મુદ્દો પતશે? વિવાદ વિરોધ અને વિખવાદ બાદ આખરે એક નિર્ણય લેવાયો। મુદ્દો છે ખાનગી શાળાની ફીનો। કોરોનાના કારણે વાલીઓ ફી ભરવા સક્ષમ ન હોવાથી અને શાળા ચાલુ ન હોવાથી ફી માફી આપવી જોઈએ તેવી માંગ વાલીઓની હતી, પણ ખાનગી શાળા સંચાલકો ફી છોડવા તૈયાર ન હતા। સરકારે હાથધર કર્યા, હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા, અંતે નિર્ણય સરકારે જ કરવો પડ્યો। અને તે નિર્ણય એટલે ખાનગી શાળાઓમાં 25% ફી માફીનો। રાજ્ય સરકાર ના પ્રયત્નોના કારણે 25% સમગ્ર શૈક્ષણિક વર્ષ દરમિયાનની ફીમાં રાહત આપવા માટે સંમત થયા છે। 25% ફી માફી ઉપરાંત ઇતર પ્રવૃત્તિની ફી પણ ખાનગી શાળાઓ નહીં લઈ શકે। આ નિર્ણય ગુજરાત બોર્ડ ઉપરાંત સીબીએસઈ બોર્ડને પણ લાગુ પડશે। ખાનગી શાળા સંચાલકો હજુ ટસના મસ થવા તૈયાર નથી। તેઓ તો હજુ પણ એવું જ કહે છે કે આ 25% ફી માફી માટે વાલીઓએ ગત વર્ષની બાકી ફી ભરવી પડશે, ઉપરાંત જૂનથી ઓક્ટોબર 2020 સુધી 25% ફી રાહત મળવાપાત્ર રહેશે, પરંતુ વાલીઓએ 31 ઓક્ટોબર સુધીમાં ફી ભરવી પડશે। જો વાલી 31 ઓક્ટોબર સુધીમાં ફી નહીં ભરે તો તેમની ફી માફીની રાહત નહીં મળે। રાજ્ય સરકારે 25% ફી વાલી મિત્રો માટેની રાહતની ઘોષણા કરી છે, તેને સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ ગુજરાત પણ આવકારે છે। વાલી મંડળને 25% ફી માફીની જાહેરાત સામે વાંધો નથી, પણ તેઓ ઈચ્છે છે કે 25% રાજ્ય સરકાર ઉમેરી આ રાહત 50% કરાય। વાલી મંડળે અત્યારે તો આ જાહેરાતને લોલીપોપ ગણાવી છે। 25% ફી માફીની જાહેરાત માત્ર લોલીપોપ સમાન છે? સરકાર ક્યાંક ને ક્યાંક ગરીબ અને મધ્યમ વર્ગના વાલીઓ સાથે મજાક કરી રહી હોય એવું સ્પષ્ટપણે આ જાહેરાત થકી લાગી રહ્યું છે। આ મુદ્દામાં હજુ ઘણા સવાલોનો જવાબ મળતો નથી। સરકારે જે ફી માફીની જાહેરાત કરી છે તે માફી ક્યાં સુધી મળશે તે પણ હજુ સ્પષ્ટ થયું નથી। મતલબ કે મામલો હજુ સળગતો છે। બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ। આજથી અનલોક 5ની અમલવારી શરૂ થવા જઈ રહી છે, ત્યારે મળતા સમાચાર અનુસાર અનલોક 5ની સાથે આજથી એક સાથે અનેક એવા નવા નિયમો પણ આવી શકે છે। આ સાથે જ મીઠાઈમાં એક્સપાયરી ડેટ પણ ફરજિયાતપણે આજથી કરવી પડશે। હવેથી વાહનના ડોક્યુમેન્ટ્સ ડિજિટલી માન્ય ગણાશે, સાથે જ મેપ જોવા માટે ડ્રાઇવિંગ સમય દરમિયાન મોબાઈલ માન્ય ગણાશે। આ સાથે જ આજથી ઉજ્જવલામાં મફત રિફિલ નહીં થાય, એટલે કે અનલોક 5ની આજથી શરૂઆત થઈ રહી છે। ત્યાં બીજી બાજુ સ્વાસ્થ્ય વીમાને લગતા નવા નિયમો પણ લાગુ કરવામાં આવશે। વીમા કંપનીઓ વધુ રોગોમાં કવચ આપશે, એટલે કે રોગચાળામાં વીમા કંપની દ્વારા વધુ કવચ પૂરું પાડવામાં આવશે। એડાએ સ્વાસ્થ્ય વીમાના નિયમ પણ કડક કરી નાખ્યા છે। મેપ જોવા માટે ડ્રાઇવિંગ સમયે હવે મોબાઈલ માન્ય ગણાશે। આ સાથે જ ઉજ્જવલામાં મફત રિફિલ નહીં થાય। તો તહેવારોની સીઝન નજીક આવી રહી છે, રોગચાળો વધુ વકરે નહીં તેવા સંજોગોમાં મીઠાઈના જે વિક્રેતાઓ છે તેઓની માટે પણ એક ફરજિયાત નિયમ લાગુ કરવામાં આવ્યો છે કે તેઓને જે મીઠાઈના બોક્સ છે, પેકેટિસ છે, તેની ઉપર તેઓએ ફરજિયાતપણે એક્સપાયરી ડેટ લખવી પડશે, જ્યારે મિશ્ર પ્રતિસાદ સાંપડી ચૂક્યો છે। એટલે કે અનલોક 5ની શરૂઆત આજ થઈ રહી છે, આ સાથે જ અનેક એવા નિયમ પણ આજથી લાગુ થઈ રહ્યા છે।
नजर अन्य समाचार तरफ पाछी ठेलाई शके छे स्थानिक स्वराज्यनी चूंटणी। जी हां, नवेम्बरना अंतमां योजानारी स्थानिक स्वराज्यनी चूंटणी 3 મહિના પાછી ઠેલાય તેવી શક્યતા હાલ તો દેખાઈ રહી છે। નવેમ્બરના એટલે મતલબ કે જાન્યુઆરીમાં આ ચૂંટણી યોજાવાના સંકેત મળી રહ્યા છે। હવે સરકાર એ છે કે જો ચૂંટણી મોડી થાય તો વહીવટદારનું શાસન રહેશે કે પછી બોર્ડ એક્સટેન્ડ કરાશે તેના પર સૌની નજર છે। આગામી દિવસોમાં સરકાર આ મુદ્દે નિર્ણય લઈ શકે છે। સ્થાનિક સ્વરાજની ચૂંટણી મોકૂફ રાખવા માટે હાઈકોર્ટમાં થઈ શકે છે અરજી, તો હાઈકોર્ટ આ મુદ્દે જે નિર્ણય કરશે તેની રાહ જોશે સરકાર। સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંતર્ગત રાજ્યની 6 મહાનગરપાલિકા, 230 તાલુકા પંચાયત, 31 જિલ્લા પંચાયત અને 56 પાલિકામાં ચૂંટણી યોજાવાની છે। વાત કરીએ મેઘરાજાની, તો વિદાય પહેલા મેઘરાજાએ ફરી એક વખત સૌરાષ્ટ્રમાં પોતાની ધમાકેદાર બેટિંગ કરી। મેઘરાજાએ જતા જતા સૌરાષ્ટ્રમાં પોતાના આશીર્વાદ વરસાવ્યા હોય તેમ મેઘરાજા સૌરાષ્ટ્રમાં વરસ્યા। છેલ્લા 24 કલાક દરમિયાન 33 જેટલા તાલુકામાં વરસાદ નોંધાયો, તો વળી સૌથી વધુ વરસાદ વિસાવદરમાં 4 ઇંચ જેટલો છેલ્લા 24 કલાકમાં। રાજુલામાં પણ 4.25 ઇંચ વરસાદથી ફરી એક વખત અહીંના સ્થાનિકોની મુશ્કેલીમાં વધારો કરી આપ્યો છે। કોટડા સાંગાણીમાં પણ 3 ઇંચ જેટલો વરસાદ છેલ્લા 24 કલાક દરમિયાન ખાબક્યો છે। ગોંડલ ખાંભાની વાત કરીએ તો 2-2 ઇંચ વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા, તો વળી 12 તાલુકા એવા છે કે જ્યાં 1-4 ઇંચનો વરસાદ છેલ્લા 24 કલાક દરમિયાન નોંધાયો છે। એટલે કે ચોમાસું વિદાય લે, વરસાદ વિદાય લે તે પહેલા ફરી એક વખત મેઘરાજાએ સૌરાષ્ટ્રમાં ધમાકેદાર બેટિંગ કરી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા, આ સાથે જ ખેડૂતોની ચિંતામાં ફરી એક વખત વધારો કરી આપ્યો। તો જૂનાગઢથી અમારા સંવાદદાતા જોડાયા છે વૈશાલી। વૈશાલી, વિસાવદરમાં સૌથી વધુ 4 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાક દરમિયાન નોંધાયો છે, હાલની સ્થિતિ શું છે? જે ચોક્કસથી છે, જૂનાગઢ જિલ્લામાં જે અવિરત વરસાદ કાલ રાતથી ચાલુ થયો છે, ત્યારે વિસાવદરમાં જે 24 કલાકમાં 4 ઇંચ વરસાદ પડ્યો છે, જેને લઈ અને હાલ જે છે તે બધે પાણી પાણી થઈ ગયું છે। ખાસ કરીને જે ખેતરો છે તેમાં પાણી ભરાયા છે અને હાલ જે પાક છે તે તૈયાર છે તેમાં એક મોટી નુકસાની થવાની પણ ભીતિ સેવાઈ રહી છે। જી જી વૈશાલી, આભાર સમગ્ર માહિતી બદલ। તો સૌથી વધુ વિસાવદરમાં 4 ઇંચ વરસાદ ગત સાંજે પડ્યો અને આ સાથે જ ખેડૂતોને હવે જે પાક તૈયાર છે તે નુકસાન થવાને આરે હોવાથી ખેડૂતોની ચિંતામાં વધારો। હવે જો હવામાન વિભાગની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં સામાન્ય વરસાદ વધુ એક વખત થઈ શકે છે, આ આગાહી વ્યક્ત કરી છે હવામાન વિભાગે। સૌરાષ્ટ્રમાં તો છેલ્લા 24 કલાક દરમિયાન મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી, પરંતુ ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં સામાન્ય વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે। સમગ્ર ગુજરાત રાજ્યની વાત છે કે જ્યાં આગામી 2 દિવસ છૂટાછવાયા વરસાદની વકી વ્યક્ત કરવામાં આવી રહી છે કે જેમાં સૌરાષ્ટ્ર કચ્છમાં પણ સામાન્ય વરસાદ વરસી શકે છે। અત્યાર સુધી રાજ્યમાં 134% જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે। ચોમાસું વિદાય તરફ વધુ આગળ વધી રહ્યું છે ત્યારે ફરી એક વખત ગુજરાત રાજ્યમાં સામાન્ય વરસાદ વરસે તેવી વકી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી રહી છે। સપ્ટેમ્બરના અંત સુધીમાં ચોમાસું વિદાય લઈ લેશે એવું પહેલા લાગતું હતું, પરંતુ જે પ્રકારે સપ્ટેમ્બરના અંતમાં વરસાદે વધુ એક વખત આગમન કરતા રાજ્યમાં હજુ પણ આગામી 2 દિવસ સામાન્ય વરસાદ વરસી શકે છે। વાત મહત્વના સમાચાર, જે રીતે અપડેટ સામે આવી રહ્યા છે તે મુજબ બીએસએનએલ નેટવર્કને આજે 20 વર્ષ પૂર્ણ થયા છે। જી હા, બીએસએનએલ નેટવર્કને લઈને મહત્વના સમાચાર, આજે 20મો સ્થાપના દિવસ છે બીએસએનએલ નેટવર્કનો। રાજ્યભરમાં કર્મચારીઓ તેનો વિરોધ કરશે, આજના સ્થાપના દિવસે વિવિધ પ્રશ્નોને લઈને કર્મચારીઓ તેઓનો વિરોધ નોંધાવશે। એક તરફ કાળી પટ્ટી બાંધીને કાળો દિવસ મનાવશે બીએસએનએલના કર્મચારીઓ,
જિલ્લા અને તાલુકા કચેરીએ કર્મચારીઓનો વિરોધ જોવા મળશે. એક તરફ બીએસએનએલનો 20મો સ્થાપના દિવસ અને વિવિધ પ્રશ્નોને લઈને આજના દિવસે બીએસએનએલના કર્મચારીઓ કાળો વિરોધ નોંધાવશે, કાળી પટ્ટી બાંધીને. રાજ્યભરમાં જે કર્મચારીઓ છે એ વિવિધ પ્રશ્નોને લઈને પોતાનો વિરોધ નોંધાવશે. વાત કરીએ બોલીવુડના ડ્રગ્સ કનેક્શનની, તો ડ્રગ પેડલરને લઈને રિયા ચક્રવર્તી અને તેના ભાઈની ધરપકડ બાદ મોટા મોટા નામ સામે આવી રહ્યા છે. ત્યારે ડ્રગ્સ કેસમાં મળતી માહિતી અનુસાર એનસીબીના રડારમાં હવે બોલીવુડના સુપરસ્ટાર્સ ફસાઈ શકે છે. જે પ્રકારે સમાચાર સામે આવી રહ્યા છે, ત્રણ મોટા સ્ટાર્સ કે જેની ઉપર હવે સકંજો કસાઈ શકે છે. ગમે ત્યારે એનસીબી સમન્સ મોકલાવી શકે છે અને સમન્સની સાથે જ કોણ છે આ મોટા માથા, કોણ છે આ મોટા બોલીવુડ સ્ટાર્સ તેના નામ પણ સામે આવી શકે છે. જે પ્રકારે મહત્વના સમાચાર આવી રહ્યા છે, બે સ્ટાર્સના નામે તો અનેક એવી સુપરહિટ ફિલ્મ્સ બોલાઈ રહી છે, ત્યારે એનસીબી સમન્સ સાથે સ્થિતિની પણ સ્પષ્ટતા કરશે. ખૂબ જ મહત્વના આ સમાચાર. ડ્રગ કેસમાં ત્રણ મોટા સ્ટાર પર હવે સકંજો કસાય તેવી પૂર્ણ શક્યતા. તો ટી ટાઈમ ન્યૂઝમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.